મંત્ર છે પ્રગટ હરિનું નામા, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. આ અવસર જે કોઈ લેશે તેના સરસે કામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. સ્વામી નારાયણ ઊંચે સાદે ગાય, સ્વામી નારાયણ સ્વામી નારાયણ ઊંચે સાદે ગાય. સાંભળીને જમદૂત તેને દૂરથી લાગે પાય, સાંભળીને જમદૂત તેને દૂરથી લાગે પાય. સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. સ્વામી નારાયણ નામનો પ્રાણી અતિ મોટો પ્રતાપ, સ્વામી નારાયણ નામનો પ્રાણી અતિ મોટો પ્રતાપ. અંત કાળે પ્રભુ તેડવાયાવે સ્વામી નારાયણ આપ, અંત કાળે પ્રભુ તેડવાયાવે સ્વામી નારાયણ આપ. સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. સ્વામી નારાયણ સુમરીય પ્રાણી તજી લોકની લાજ, સ્વામી નારાયણ સુમરીય પ્રાણી તજી લોકની લાજ. પ્રેમાનંદ કહેરાજી થઈ તેના ઉરમાં રહે મહારાજ, પ્રેમાનંદ કહેરાજી થઈ એના ઉરમાં રહે મહારાજ. સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. આ અવસર જે કોઈ લેશે તેના સરસે કામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ, સ્વામી નારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ બોલ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ બોલ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
Swami Narayan, Swami Narayan bole. Swami Narayan, Swami Narayan, Swami Narayan bole. Oh Swami Narayan, Swami Narayan, Swami Narayan bole. Swami Narayan, Swami Narayan, Swami Narayan bole. Vani Mangalarupini Jasitam Yasyasti Vai Mangalam Param Mangalam Vatram Mangalakrishya Pada Chalitam Yasyakilam Mangalam Soyam Mangalamurtirasu Jagato Nityam Kriyan Mangalam ॐ श्री स्वामी नारायणाय नमो नमः श्री हरि कृष्णाय नमो नमः श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः स्वामी नारायण हरे स्वामी नारायण हरे संवत 1885 ना वैशाख सुदी 14ने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री गढ़ड़ा मध्ये दादा खाचरना दरबार में श्री गोपीनाथ जीना मंदिर ने विषय विराजमान हता ने सर्व श्वेत वस्त्र धारण कर्या हता ने पोताना मुखारविंदनी आगल परमहंस तथा देश देशना हरिभक्तनी सभा भराई ने बैठी हती। पछी श्रीजी महाराज बोल्या जे अमे सांख्यादिक शास्त्रना विचारे करीने एम निश्चय कर्यो छे जे मायाना कार्यमाथी उत्पन्न थया जे आकार मात्र ते सर्वे मिथ्या छे केम जे ए सर्वे आकार काले करीने नाश पामे छे अने भगवानना अक्षर धामने विषे जे भगवाननो आकार छे तथा ते भगवानना पार्षद जे मुक्त तेमना जे आकार छे ते सर्वे सत्य छे ने दिव्य छे ने अतिशय प्रकाशे युक्त छे अने ते भगवाननो ने ते मुक्तनो जे आकार ते पुरुषना जेवो द्विभुज छे ने सच्चिदानंद रूप छे अने ते अक्षर धाम ने विषय रहिया जे ए भगवान ते जेते ते मुक्त पुरुष तेमने दिव्य एवा जे नाना प्रकारना उपचार तेने करीने सेव्या थका ने ते मुक्त पुरुष ने परम आनंद ने उपजावता थका सदा विराजमान छे अने एवा जे सर्वोपरि पुरुषोत्तम भगवान तेज दयाए करीने जीवोना कल्याण ने अर्थे आ पृथ्वीने विषे प्रगट थया थका सर्वजनना नयन गोचर वर्ते छे ने तमारा इष्टदेव छे ने तमारी सेवाने अंगीकार करे छे अने एवा जे प्रत्यक्ष पुरुषोत्तम भगवान तेना स्वरूपमा ने अक्षरधामने विषे रहिया जे भगवान तेना स्वरूपमा काई पण भेद नथी ए बे एक ज छे अने एवा जे आ प्रत्यक्ष पुरुषोत्तम भगवान ते अक्षरादिक सर्वना नियंता छे ईश्वरना पण ईश्वर छे ने सर्व कारणना पण कारण छे ने सर्वोपरि वर्ते छे ने सर्व अवतारना अवतारी छे ने तमारे सर्वे ने एकांतिक भावे करीने उपासना करवा योग्य छे अने आ भगवानना जे पूर्वे घणा अवतार थया छे ते पण नमस्कार करवा योग्य छे ने पूजवा योग्य छे अने वळी श्रीजी महाराजे एम वार्ता करी जे एक द्रव्यादिकनो लोभ तथा स्त्रीने विषे बैठा उठियानी वासना तथा रसने विषे जिह्वानी आसक्ति तथा देहाभिमान तथा कुसंगीमा हेत रही जाय तथा संबंधीमा हेत होय ए छो वाना जेने होय तेने कोई दिवस जीवते ने मरीने पण सुख तो क्यारे थाय ज नहीं माटे जेने सुख इच्छवू होय तेने एवा स्वभाव होय तो टाळवा ने निवृत्ति पर थवू ने बरोबरियानी सोबत न राखवी ने देहाभिमाने रहित ने वैराग्य युक्त ने भगवाननु अल्प वचन होय तेमा फेर पड़े तो ते महत्त वचन मा फेर पड़ो होय तेम मानता होय एवा जे भगवत भक्त मोटा साधु ते संगाथे पोताना जीवने जड़ी देवो ने तेना वचन मा मन कर्म वचने वर्तवू ने विषयना संबंध थी तो छेटे ज रहेवू
પણ એનો સંબંધ પોતાના નિયમનો ત્યાગ કરીને થવા દેવો નહીં, ને જો વિષયનો સંબંધ કરવા માંડે તો એનો ઠાર રહે જ નહીં, એ સિદ્ધાંત વાર્તા છે. ઇતિ વચનામૃતમ એવી રીતે ગઢડા અંત્ય પ્રકરણનું 38મું વચનામૃતમ જે તે થયું. વાલા ભક્તો, અત્યારે આપણે છેલ્લા પ્રકરણનું 38મું વચનામૃત વાંચ્યું. તેમાં બે વાત મુખ્ય આવી છે. ભગવાનના ભક્તને એક સ્વરૂપ નિષ્ઠા જોઈએ, બીજું જીવન જીવવાની રીત જોઈએ. એ બંને મુદ્દા આ વચનામૃતમાં આવી ગયા છે. પહેલા મુદ્દામાં ભગવાન કેવા છે, જેને સંખ્યાદિક શાસ્ત્રો નક્કી કરીને જે વર્ણન કરેલું છે, એવા કોઈ એક ભગવાન અનંત કોટી બ્રહ્માંડના સર્જક છે. એ જ ભગવાન બ્રહ્માંડોને સર્જીને બ્રહ્માંડની અંદર જન્મેલા આત્માઓ મનુષ્ય એના કલ્યાણને માટે દયાએ કરીને પધારે છે. પધાર્યા પછી પોતાની મૂર્તિના અનુભવો કરાવે છે. ભક્તો પણ ઓળખી જાય છે, આ ભગવાન બીજા માણસ જેવા નથી. શાસ્ત્રમાં જેને ભગવાન કહ્યા તે આ છે. અને એવી નિષ્ઠા જ્યારે મનુષ્યને પ્રગટ ભગવાન આ જગતમાં પધારતા હોય ત્યારે એ સ્વરૂપમાં જ્યારે નિષ્ઠા જામે ત્યારે તેને નિષ્ઠા કહેવાય છે. જેમ ગીતાજીમાં ભગવાન પાંડવો ભેળા રહેતા હતા, છતાં અર્જુન સમજી નહોતા શીખ્યા. ભગવાને વિશ્વરૂપ જ્યારે બતાવ્યું ત્યારે અર્જુનને નિષ્ઠા થઈ, અરે આ તો બ્રહ્માંડાધીશ સાક્ષાત ભગવાન છે. પછી એમણે કહ્યું, કરીશે વચનમ થવા, એ ભગવાન જેમ તમે કહેશો એમ હું કરીશ. આવી રીતે મનુષ્ય માત્રે આ પૃથ્વી ઉપર પધારેલા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એના સ્વરૂપની જે નિષ્ઠા એ જીવનમાં અવશ્ય કર્તવ્ય છે. અને એ નિષ્ઠા થયા પછી જગતના જીવો જે જીવન જીવે છે એથી બીજી રીતનું જીવન એ ભક્તનું હોય છે. ભક્તે કેવું જીવન જીવવું એના ઘણા પ્રસંગોમાં શ્રીજી મહારાજે આ 6 મુદ્દા કહ્યા છે. આ 6 વાના જો ખ્યાલમાં રાખે અને જીવન જીવે તો જીવતાય સુખીઓ અને મુવા પછી સુખીઓ. 6 વાના કયા? તો એક દ્રવ્યાદિકનો લોભ, સ્ત્રીને વિશે બેઠ્યા ઉઠ્યાની વાસના, રસને વિશે જીહવાની આસક્તિ અને દેહાભિમાન, કુસંગીમાં હેત અને સંબંધીમાં હેત. આ 6 વાના જેને હોય એને જીવતાય પણ સુખ મળતું નથી, મુવા પછી પણ મળતું નથી. તો એવા સ્વભાવ જો હોય તો ભક્ત કહેવાય તેને તજવા જોઈએ. અને એવા સ્વભાવવાળાને સોબતમાં રહેવાય નહીં. બરોબરિયાનો સંગ ન કરવો અને ભગવાનમાં હેત કરતા શીખવું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રીસ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.
બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. લો પ્રભુ કા છોડો સારી બંદગી, ભક્તિ મે બિતાએંગે હમ સારી જિંદગી, હર પલ યહાં ઝૂમેંગે હમ, લેંગે મજા ભક્તિ કા હમ. નામ લો પ્રભુ કા છોડો સારી બંદગી, ભક્તિ મે બિતાએંગે હમ સારી જિંદગી, હર પલ યહાં ઝૂમેંગે હમ, લેંગે મજા ભક્તિ કા હમ. ચાહોગે જો ભી વો મિલેગા, દુઆ તેરી વો તો સુનેગા, પ્રભુ જૈસા કોઈ ન હોગા, સબ કુછ યહી તો મિલેગા. પ્રભુ નામ સે મિટતે હૈ હમ, લેંગે મજા કા હમ, હર પલ યહાં ઝૂમેંગે હમ, લેંગે મજા ભક્તિ કા હમ. Swami Narayan, Swami Narayan, Swami Narayan, Swami Narayan.
स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हरे स्वामी બોલ કશ ભજ હનુમાનજી મહારાજ.
ભજ કે સમય જતા જળ ઘટે ઘટે નાળીના નીર પણ આ જ્ઞાન યજ્ઞ નો પ્રવાહ ક્યારે ઘટે નહીં આ હોય ગંગા સ્વરૂપ નીર જોત જોતાની અંદર છ દિવસ ગયા આજે સાતમા દિવસ છેલ્લો દિવસ છેલ્લું સેશન આપ સૌ કોઈ અસીમિત ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પારાયણની અંદર ગંગા સ્વરૂપ વહેતી આ નદીની અંદર જ્યારે પતિત રૂપે પાવન થવા માટે આપ સર્વ અહીંયા પધાર્યો છો ત્યારે શ્રી વક્તા પૂજન માટે શ્રી ઠાકોરજી પૂજન માટે અને શ્રી ભગવદ્ પોથી પૂજન માટે હું અમિતભાઈને વિનંતી કરીશ અમિતભાઈ કે અરવિંદે નપદારવિંદં મુખારવિંદે વિનિવેશયંતં વટસ્ય પત્ર પુટે શયાનં બાલમુકુંદ મનસા સ્મરામિ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી કાનકળા પ્રભુ જય કાના કળા મીઠી મોરલી વાળા મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા ઓમ જય કાના કળા કામણ ગારા ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો હરિ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે ઓમ દેવાભિવંદનમ દેવાભિવંદનમ
આત્માભિવંદનમ. વાલા ભક્તો ખાસ ધ્યાન આપજો, જેમને સમૂહ પિતૃ સ્થાપન કર્યા છે એમને 10:30 પછી 10:30 થી 11 ના ગાળામાં યજ્ઞ મંડપમાં માત્ર 5-5 આહુતિ આપ. સ્વામિનારાયણ ભગવાનની જય.
लक्ष्मीनारायण देवनी जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री गोपीनाथ जी महाराज की जय। श्री राधा रमण देवनी जय। श्री नर नारायण देवनी जय। श्री मदन मोहन जी महाराज की जय। श्री रामचंद्र भगवान की जय। श्री कृष्ण कन्हैया लाल की जय। श्री द्वारिकाधीश की जय। श्री विघ्न विनायक देवनी जय। श्री काष्ठभंजन देवनी जय। ओ पार्वती पतये हर हर महादेव हर। आइए हनुमंत विराजिए कथा कहूँ मति अनुसार। प्रेम सहित गादी धरों पधारिये पवन कुमार। सियावर रामचंद्र की जय। पवन सुत हनुमान की जय। उमापति महादेव की जय। बोलो रे भाई सब संतन की। मंगलमूरति मारुतनंदन सकल मंगल मूलन कंदन। मंगलमूरति मारुतनंदन सकल मंगल मूलन कंदन। मंगलमूरति मारुतनंदन सकल मंगल मूलन कंदन। मंगल मूरति मारुत नंदन सकल मंगल मूलन कंदन। हे पवन कनय संतन हितकारी। पवन कनय संतन हितकारी। हृदय विराजत अवध बिहारी। हृदय विराजत अवध बिहारी। माता पिता गुरु गणपति शारद। माता पिता गुरु गणपति शारद। शिव समेत शंभु शुकनारद। शिव समेत शंभु शुकनारद। साधु संत के तुम रखवाले। हे साधु संत के तुम रखवाले। असुर निकंदन राम दुला रे। असुर निकंदन राम दुला रे। चरण कमल बंधो सब काहो। चरण कमल बंधो सब काहो। देहु राम पद नेहु निबाहु। देहु राम पद नेहु निबाहु। करो गुरु देव की ना।
की कृपा करो गुरु देव की नाही बंदौ राम लखन वै देहि बंदौ राम लखन वै देहि या तुलसी के परम स्नेहि या तुलसी के परम स्नेहि मंगल मूरति मारुत नंदन मंगल मूरति मारुत नंदन सकल मंगल मूल निकंदन सकल मंगल मूल निकंदन सकल मंगल मूल निकंदन सकल मंगल मूल निकंदन श्रीसूत उवाच कामास्तु वासुदेवांशो दग्ध प्रारुद्र मन्युना देहोय पत्तय भूयः तमेव प्रत्य सैवो जातो वैधर्भ्यां कृष्णवीर्यसमोद्भव प्रद्युम्न इति विख्यातो सर्वतो नमः पितु मंगलमय भगवान नो लग्न लक्ष्मी स्वरूपा एवा रुक्ष्मणीजी साथे थया छे भगवान लक्ष्मीना पति बन्या छे आ लक्ष्मी निंदनीय नहीं वंदनीय छे लक्ष्मी मां रहेली आपणी आसक्ति ए निंदनीय छे भगवान ने पकड़े लक्ष्मी तो भगवान ना पति छे आपड़े भगवान ने छोड़ी ने लक्ष्मी ने वरण करिए छे एनी पाछळ पड़िए छे भारतना ऋषि मुनियो चार मार्ग बतावे छे धर्म अर्थ काम अने मोक्ष आ चार पुरुषार्थनी सिद्धि दरेक मनुष्य मात्रे करवी ज रही આપણા મૂળ પાયાની અંદર આ ચાર બેસ છે ધર્મ અર્થ કામ અને મોક્ષ બંનેની બે બે જોડી બનાવી છે ધર્મ અને અર્થ કામ અને મોક્ષ આ બંનેની જોડી બનાવી ભારતના ઋષિમુનિએ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરી છે જીવ પ્રાણી માત્રને જ્ઞાન આપ્યું છે હે માનવ તને હું ધન કમાવાની ના નથી પાડતો ધન કમાવું એ મનુષ્યની ફરજિયાત છે એ આવશ્યક છે એ જીવન જરૂરિયાત છે ધન માણસે કમાવું જ રહ્યું જીવન નિર્વાહ ચલાવવા માટે જીવનની અંદર આગળ વધવા માટે ભરણ પોષણ માટે વ્યવસ્થા માટે પોતાના ઘર પરિવાર સંસારને સાચવવા માટે ધન કમાવવું જોઈએ પણ ધર્મ કમાવો કેવી રીતે ધર્મમાં રહીને
એક વ્યક્તિ હોય બીમાર, ડોક્ટર પાસે જાય અને ડોક્ટર સાહેબને કહે કે સાહેબ મને આ પ્રમાણેનો રોગ થયો છે, આની કોઈ દવા બતાવો. એટલે ડોક્ટર દવા આપે, સાથે સાથે પરેજી પણ આપે. પરેજી છે એ મુખ્ય છે, દવા બરાબર, પરંતુ એની પરેજી ખાસ વાંચવી. ક્યારે લેવી? સૂતા પહેલા લેવી, સૂતા પછી, જમ્યા પહેલા, જમ્યા પછી. કેવી રીતે દવાનું સેવન કરવાનું છે એ સમજવાની બહુ જરૂર છે. ડોક્ટરે દવા આપી કે ભાઈ આજે દવા છે ને એ દિવસમાં 3 વખત ચોપડજે, અને આ બીજી સીસીમાં દવા છે એ દિવસમાં 3 વખત પીજે. ભાઈ ઘરે ગયા અને જે ચોપડવાની દવા હતી એ પી ગયા, અને જે પીવાની દવા હતી એને ચોપડી લીધી. રોગ જાય નહીં. ડોક્ટરને આવીને કહે કે સાહેબ આ કેવી દવા છે, કોઈ અસર કરતી નથી. ઊંધું રિએક્શન થઈ ગયું. ડોક્ટર સાહેબ કે દવા તો મેં બરાબર આપી છે, કેવી રીતે લીધી? બોલે જો સાહેબ આ જે સીસી આપી હતી એમાંથી મેં દવા 3 વખત પીધી અને આ 3 વખત ચોપડી. ડોક્ટર કપાળ ઉપર હાથ મૂકે, મૂરખ, જેને પીવાની હતી એને ચોપડી અને ચોપડવાની હતી એને પીધી, હવે રોગ ક્યાંથી જાય? મનુષ્ય માત્ર આ સમજવાની જરૂર છે. આપણને પણ ઉપરવાળા ડોક્ટરે 2 પ્રકારની દવા આપી છે, ધર્મ અને અર્થ. ભગવાને કહ્યું છે અર્થોપાર્જન કરો પરંતુ ધર્મમાં રહીને કરો. માણસ આ જે ધર્મ છે એને પી જજે, અર્થ છે એને ચોપડજે. આપણે શું કર્યું? આનું ઊંધું કર્યું. આપણે અર્થને પી ગયા, અને એટલા જ માટે આપણે પાછળ પડ્યા છે કમાવા માટે. જેટલું બને એટલું કમાઈ લ્યો, જેટલું બને એટલું પ્રાપ્ત કરી લ્યો, પાવડા મારી લ્યો. જેટલો પાવડો ઊંધો લાગે લગાડી. આપણે અર્થને પી ગયા અને ધર્મને ચોપડી લીધું. ક્યાં? ટીલા, ટપકા, માળા, આપણે એને ડેકોરેશન બનાવી દીધું. આપણા જીવનમાં એનો સ્થાન ફક્ત ચોપડવા માટે રાખ્યું. જે ધર્મને ખરેખર પીવાનો હતો એને આપણે ચોપડી લીધો. પછી આપણો રોગ એ ક્યાંથી જાય? આપણે પણ સદાય બીમાર ના બીમાર રહે, આપણી પણ બીમારી જાય ને. એવી રીતે કામ અને મોક્ષની જોડી બનાવી. પરમાત્માએ કહ્યું કે કામ હંમેશા ભોગવવો જોઈએ. કામ એ પ્રજોત્પત્તિ માટે, સૃષ્ટિની રચના માટે, સૃષ્ટિનું નિયમન જળવાય એને માટે કામ માણસે ભોગવવો જોઈએ. પણ કેવી રીતે? મોક્ષની ચિંતા કરીને, મોક્ષ માર્ગને પ્રશસ્ત કરીને કામ ભોગવવો. અને એટલા જ માટે આપણા વૈદિક મંત્રની અંદર જ્યારે લગ્ન થાય ત્યારે બ્રાહ્મણો કામના મંત્ર બોલે છે. એ કામના મંત્રથી કામદેવીની ઉપાસના કરે છે, આહુતિઓ આપે છે, ફેરા ફરવે છે. જ્યારે વરકન્યા ત્યારે પણ કામના મંત્રો બોલવામાં આવે છે. આપણે વિધિ વિધાન ઉપર ધ્યાન નથી આપતા. આપણે તો લગ્નમાં જઈએ, કોણે કેવા કપડાં પહેર્યા, કોણે શું આપ્યું, મિષ્ટાનમાં શું બનાવ્યું, કેવી રીતે વ્યવહાર ચાલે છે, આ જ જોવામાંથી ઉચ્ચા નથી આવતું. પછી સમય થાય એટલે વર રાજા બૂટ પહેરીને ઉપર ચડ્યા, કન્યા દેવી પગમાં સેન્ડલ પહેરીને ઉપર ચડી, પછી બટા ઝકી ચાલે, હું પૈસા આપું તો ચપ્પલ આપી દે, લગ્ન ગીતો ગાવામાં ને મોજ મસ્તી કરવામાં લગ્નની વિધિ ભૂલી ગયા આપણે. આપણે એક નૈતિક
સામાજિક મૂલ્ય છે એને વિસરી ગયા, એને બાજુમાં મૂકી દીધું. એ બ્રાહ્મણો કરાવ્યા કરે, આપણે આપણી મોજમાં રહેવું. આપણે ક્યારે બ્રાહ્મણને પૂછ્યું નહીં આમ શા માટે, આવું શું કામ? ખાસ બ્રાહ્મણોએ ધ્યાન આપવું જોઈએ. બૂટ મોજા પહેરીને લગ્નના માંડવામાં વર રાજાએ પણ ન જવાય, માતાઓએ સેન્ડલ પહેરીને ઉપર ન ચરાય ચોડીએ. બહુ ધ્યાન આપવાની જરૂર છે. બ્રાહ્મણ સંકલ્પ કરાવે, ત્રણ વખત પાણી પીવડાય, ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ત્રણ વખત પાણી પી જાઓ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુર. આપણે ક્યારે બ્રાહ્મણોને પૂછ્યું આ ત્રણ વખત તમે પાણી પીવડાવો છો આનું મહત્વ શું છે? એ ક્યારે કોઈએ પૂછ્યું? બસ બ્રાહ્મણે કહ્યું એટલે પી લીધું. હવે શું કામ એ જાણવાની કોશિશ ન કરી? બહુ ધ્યાન આપવાની જરૂર છે, બહુ સમજવાની જરૂર છે. એક વખત અમેરિકાથી એક છોકરો આવ્યો, નવયુવાન, બહુ ભણેલો ગણેલો અને વ્યવસ્થિત. અમેરિકાથી આવ્યો, ગામડે આવ્યો છે. પિતાજીએ કહ્યું, બેટા આપણા ઘરે તું આવ્યો એ નિમિત્તે સત્યનારાયણની કથા રાખી છે, એમાં તારે બેસવાનું છે. દીકરો કહે, ના પિતાજી આપ બેસી જાઓ ને. ના ના, તારી માટે રાખી છે, તારે જ બેસવાનું છે. ઠીક છે પિતાજી, જેવી આપને આજ્ઞા. બ્રાહ્મણ દેવતા આવ્યા છે, પૂજાવિધિ શરૂઆત થઈ છે. પૂજાની જેવી શરૂઆત કરી એટલે બ્રાહ્મણે પૂછ્યું, બેટા ત્રણ વખત જળ પી જાઓ. હાથમાં ત્રણ વખત જળ આપ્યું, વિષ્ણુર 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 કહીને ત્રણ વખત જળ પીવડાવ્યું. દીકરાએ પી લીધું, માની લીધું કે આ ત્રણ વખત જળ પીવાનું, ચોથી વખત હાથ ધોઈ નાખવાના. બ્રહ્મદેવ બોલ્યા, હવે ભગવાનને ચંદન અર્ચા કરીએ. ચંદન તો હતું નહીં એટલે પલાળેલું કંકુ જે હતું એનાથી ધ્યાન કર્યું. આમાં ચંદન નથી, એ ચંદન છે એમ સમજી લ્યો. આપ કહો છો તો ચંદન માની લઉં છું. ચંદન સમજીને આંગળી બોળી અને ભગવાનને ચાંદલો કર્યો. ભગવાનને હવે વસ્ત્ર પહેરાવો. વસ્ત્ર વસ્ત્ર સમર્પયામી. એક નાળા છડી લીધી, હાથમાં વીંટી અને દીકરાના હાથમાં આપ્યો અને કહ્યું કે ભગવાનને પહેરાવી દો. દીકરો કહે, વસ્ત્ર ક્યાં છે? આ નાળા છડી છે એને વસ્ત્ર સમજી લ્યો. તમે કહો છો તો નાળા છડીને વસ્ત્ર સમજી લઈ ગયા. નાળા છડી વીંટી, ભગવાનને પહેરાવી. ભગવાનની આગળ ગોળ રાખ્યો, ગોળનો ટુકડો રાખ્યો. એ ગોળનો ટુકડો રાખીને બ્રહ્મદેવતા બોલ્યા છે, હવે ભગવાનને 56 ભોગ ધરાવ્યા છે એવી ભાવના કરો. પેલો દીકરો કહે, આ 56 ભોગ ક્યાં? તો ફક્ત એક ગોળનો ટુકડો છે મહારાજ. આ ગોળને 56 ભોગ સમજી લ્યો. ઠીક છે, આપે સમજવાનું કહ્યું એ સમજી લીધો. બધું સમજી લ્યો, સમજી લ્યો, માની લ્યો, સમજી. પૂજા પૂરી થઈ છે, હવે બ્રાહ્મણને દક્ષિણા આપીને સંતૃપ્ત કરો. એટલે પેલા દીકરાએ સિગરેટનું પાકીટ કાઢ્યું. સિગરેટના પાકીટમાં ઓલો ચમકતો પેપર હોય ને, ચમકતો પેપર, એ ચમકતો પેપર બહાર કાઢ્યો, એની ઘડી કરી અને 100 રૂપિયાની નોટ જેમ હોય એમ ઘડી કરીને મહારાજના હાથમાં પી લ્યો. બ્રાહ્મણ દેવતા, બ્રાહ્મણ કહે, આ 100 રૂપિયા ક્યાં છે? આ તો સિગરેટનો કવર છે, આ તો કાગળ છે, આને તમે દક્ષિણા સમજી લ્યો. અત્યાર સુધી તમે મને કહેતા હતા સમજી લ્યો સમજી લ્યો સમજી લ્યો, હવે હું કહું છું આને તમે નોટ સમજી લ્યો. વિધિ વિધાનના મહત્વને ભૂલ્યા. મોક્ષ એના બંધનમાં રહીને કામ ભોગવવું જોઈએ એ વાતની પુષ્ટિ કરી છે. ધર્મ અર્થ કામ અને મોક્ષ એની ચિંતા કરીને મનુષ્ય જીવન જીવવું જોઈએ.
લક્ષ્મી નિંદનીય નથી, લક્ષ્મી વંદનીય છે. લક્ષ્મીમાં રહેલી આસક્તિ એ નિંદનીય છે. ઉત્તમ ભક્ત એને દીકરી સમજે, મધ્યમ ભક્ત એને માં સમજે, અને કનિષ્ઠ ભક્ત એને પત્નીની જેમ ભોગવે છે, માટે દુઃખી થાય છે. રુક્ષ્મણી અને કૃષ્ણ એમનું પહેલું સંતાન થયું છે પ્રદ્યુમ્ન. આ પ્રદ્યુમ્ન એટલે કામનો અવતાર. કામ બે પ્રકારના છે, એક લૌકિક કામ અને એક અલૌકિક કામ. જ્યારે પ્રદ્યુમ્નનો ઉત્પત્તિ થઈ છે ત્યારે ત્યારે શંભરાસુર નામનો અસુર ઉત્પન્ન થયો છે. આ છે લૌકિક કામ, અને પ્રદ્યુમ્ન છે એ અલૌકિક કામ છે. શંભરાસુરનો વધ કૃષ્ણના દીકરા પ્રદ્યુમ્ને કર્યો છે. લૌકિક કામ ઉપર અલૌકિક કામે વિજય પ્રાપ્ત કર્યું છે. આ પ્રદ્યુમ્ન કોણ છે? ભગવાન શંકરે જ્યારે ત્રીજું નેત્ર ખોલ્યું અને સામે ઉભેલા કામદેવને બાળીને ભસ્મ કર્યા, કામદેવ બળીને ભસ્મ થયા, સૃષ્ટિની અંદરથી કામોત્તેજનો ઓછી થઈ, એની જે પત્ની હતી રતિદેવી રડતા રડતા મહાદેવના શરણમાં આવી છે. રતિએ પ્રાર્થના કરી, મહાદેવે આશીર્વાદ આપ્યા, જબ જદ વંશ કૃષ્ણ અવતારા હો પતિ. હે રતિ દેવી શાંત રહો, જ્યારે કૃષ્ણ અવતાર થશે ત્યારે તેમનું પહેલું સંતાન જે પ્રદ્યુમ્ન હશે એ તમારો પતિ થશે. વચન અન્યથા હોય ન મોરા, મારું આ વચન છે જે ક્યારેય મિથ્યા નહીં થાય. પ્રદ્યુમ્નની ઉત્પત્તિ થઈ છે એ કથાનું શ્રવણ કરે. ત્યારબાદ પ્રભુ સપ્તપટરાણીઓને પરણ્યા છે. જાંબુવતી દેવી, સત્યભામા, કાલિંદી, સત્યા, ભદ્રા, મિત્રવૃંદા અને લક્ષણાને પરણ્યા છે. આ અષ્ટધા પ્રકૃતિનું લક્ષણ છે. અષ્ટધા પ્રકૃતિ એ પરમાત્માની દાસી બનીને આવી છે, એની સાથે પરમાત્માએ વરણ કર્યું છે. ત્યારબાદ